आ लेक्चर में पण आपणे चैप्टर नंबर 7 प्रत्यावर्ती प्रवाह ऑल्टरनेटिंग करंट विषे चर्चा करीशुं। एना गुजकेट पर आधारित जे एमसीक्यूस छे एनी आपणे चर्चाओ करीए। आगळना लेक्चर में कीधुं ते मुजब आ वीडियो जोता पहेला समरी अने जे कंसेप्शनल बाबतो जे एने ध्यान में राखवी, याद करी लेवी, तैयार करवी अने सूत्रों जे छे ए सूत्रों ने पण याद करी लेवा। हवे एमसीक्यू नंबर 12, एसी परिपथ में पावर पी इज इक्वल टू वी आर एम एस आई आर एम एस कॉस फाइव वडे आपवामां आवे छे, तो एलसीआर श्रेणी परिपथ में अनुनाद वखते पावर फेक्टर खाली जगह हशे। हवे अनुनाद वखते पावर फेक्टर शोधवानुं छे एटले के कॉस फाइव, तो अहीं जो एलसीआर श्रेणी परिपथ में जो अनुनादनी स्थिति हशे तो अनुनादनी स्थिति में ओमेगा एल इज इक्वल टू वन ओवर ओमेगा सी होय छे। अने तेथी जो आपणे परिपथनो इम्पीडन्स जेड लखीए तो जेड इज इक्वल टू अंडररूट आर स्क्वेर प्लस ओमेगा सी माइनस वन ओवर ओमेगा एल होल स्क्वेर थशे। परंतु ओमेगा एल इज इक्वल टू वन ओवर ओमेगा सी छे माटे आ पद तो शून्य थई जशे, अने आ पद जो शून्य थाय तो जेड इज इक्वल टू अंडर रूट आर स्क्वेर थशे, माटे जेड इज इक्वल टू आर, कारण के आर स्क्वेर नो रूट लईए तो आर थई जशे, एटले अहींया आपणे जेड इज इक्वल टू आर मळे छे। हवे आपणे एलसीआर श्रेणी परिपथ माटे पावर फेक्टर नो सूत्र जाणीए छीए के पावर फेक्टर कॉस फाय इज इक्वल टू आर बाय जेड थाय। सो इज इक्वल टू अहीं अनुनादनी स्थिति जे माटे आर डिवाइडेड बाय जेड इज ऑल्सो आर, माटे आर बाय आर इज इक्वल टू वन थाय, माटे अहीं कॉस फाय इज इक्वल टू वन थयो। आम पावर फेक्टर कॉस फाय इज इक्वल टू वन थशे, जे अहीं ऑप्शन बी छे। माटे एमसीक्यू नंबर 12 आंसर इज बी अने वन थशे। हवे एमसीक्यू 13, बे इंडक्टर L1 अने L2 श्रेणी में जोड़ता परिणामी इंडक्टर इंडक्टन्स अहीं 10 हेनरी थाय छे, तथा आ बे इंडक्टर ने समांतर जोड़ता परिणामी इंडक्टर एटले के इंडक्टन्स 2.4 हेनरी थाय छे, तो आ बने इंडक्टरो ना इंडक्टन्स एटले के L1 अने L2 ना मूल्यों खाली जग्या। तो अहीं आपणे एक श्रेणी जोड़ाण अने समांतर जोड़ाण आपेलू छे, अने ए प्रमाणे आपणे अहीं श्रेणी अने समांतर जोड़ाणनो उपयोग करीने L1 અને L2 ના મૂલ્ય શોધવાના છે। તો ઇન્ડક્ટરોના સમાંતર જોડાણમાં ધારો કે સમતુલ્ય ઇન્ડક્ટન્સ LP હોય તો આપણે 1/LP ઇઝ ઇક્વલ ટુ 1/L1 પ્લસ 1/L2 લખી શકાય, માટે 1/LP ઇઝ ઇક્વલ ટુ L1 પ્લસ L2 डिवाइडेड बाय L1 इंटू L2 थशे, माटे LP इज इक्वल टू L1 L2 अने उल्टावी दईए डिवाइडेड बाय L1 प्लस L2 थशे। तो आज LP आपणने समांतर जोड़ाण माटे मळे छे, समीकरण नंबर 1 कही दईए। हवे जो इंडक्टरोना श्रेणी जोड़ाण में धारो के समतुल्य इंडक्टन्स आपणे एल
एस कही है। तो एल एस हो तो एल एस इज इक्वल टू एल वन प्लस एल टू। हवे आ एल वन प्लस एल टू इज इक्वल टू 10 हेनरी आपेलू छे, अहीं आ आपेलू छे। तो L1 प्लस L2 इज इक्वल टू 10 हेनरी थयू। हवे आ किंमत ने आपणे समीकरण 1 માં અહીં આ જગ્યા પર L1 प्लस L2 માટે મૂકી દઈએ। તો સમીકરણ નંબર 1 પરથી અહીં LP इज इक्वल टू 2.4 હેનરી છે, માટે 2.4 इज इक्वल टू L1 L2 અને ડિવાઇડેડ બાય 10 થશે। હવે 2.4 ઇનટુ 10 इज इक्वल टू 24 થયા, માટે L1 L2 ઇઝ ઇક્વલ ટુ 24 થયા। માટે L2 ને સૂત્ર કરતા કરીએ તો ઇઝ ઇક્વલ ટુ 24 ડિવાઇડેડ બાય L1। હવે L1 પ્લસ L2 ઇઝ ઇક્વલ ટુ 10 છે, તો આ L2 ની જે કિંમત છે તે આપણે અહીં મૂકી દઈએ। માટે L1 પ્લસ અહીં 24 ડિવાઇડેડ બાય L1 ઇઝ ઇક્વલ ટુ 10। માટે અહીં લસાવા લઈ લઈએ તો L1 સ્ક્વેર પ્લસ 24 ઇઝ ઇક્વલ ટુ અહીં 10 L1 થશે। માટે L1 સ્ક્વેર માઇનસ 10 L1 પ્લસ 24 ઇઝ ઇક્વલ ટુ 0 થયું। માટે અહીં જો આપણે આ જે પદ છે એમાંથી L1 ની કિંમત જો આ સમીકરણમાંથી L1 ની કિંમત જો શોધીએ તો અહીં L1 માઇનસ 6 અને L1 માઇનસ 4 થશે, ઇઝ ઇક્વલ ટુ 0। માટે આપણે એમ કહી શકાય L1 માઇનસ 6 ઇઝ ઇક્વલ ટુ 0 કે L1 માઇનસ 4 ઇઝ ઇક્વલ ટુ 0। એટલે અહીં L1 ઇઝ ઇક્વલ ટુ ક્યાં તો 6 હશે હેનરી, અથવા તો L1 ઇઝ ઇક્વલ ટુ 4 હેનરી થશે। તો એનો મતલબ એમ થયો કે જ્યારે L1 બરાબર જો 6 હોય તો અહીં L1 પ્લસ L2 ઇઝ ઇક્વલ ટુ 10 છે, માટે L1 જો 6 હશે તો L2 4 થઈ જશે, અને જો L1 જો 4 હશે તો L2 6 થશે। માટે અહીં બંને જે ઇન્ડક્ટરો છે એના આન્સર જો કેવા હોય તો અહીં L1 બરાબર 6 હોય તો L2 બરાબર 4 હેનરી થશે, અને જો L1 ઇઝ ઇક્વલ ટુ 4 હેનરી હશે તો L2 બરાબર 6 હેનરી થશે, જે અહીં ઓપ્શન એ છે। અને માટે MCQ નંબર 13 આન્સર ઇઝ A 6 હેનરી એન્ડ 4 હેનરી। હવે MCQ નંબર 14 સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરમાં ટ્રાન્સફોર્મેશન ગુણોત્તરનું મૂલ્ય ખાલી જગ્યા હોય છે। હવે જ્યારે ટ્રાન્સફોર્મર માટેની વાતો કરીએ તો આપણે ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર એટલે ગૌણ ગૂંચળામાં આંટાની સંખ્યા ભાગ્યા પ્રાથમિક અથવા તો પ્રાઇમરી જે કોઇલ હોય એમાં આંટાની સંખ્યાનો ગુણોત્તર, જેને આપણે ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર કહીએ, એને R વડે પણ આપણે દર્શાવીએ છીએ। હવે જો સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર હોય તો સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરમાં N2 ઇઝ લેસ ધેન N1, એટલે કે અહીં N2ની કિંમત એ N1 કરતાં ઓછી હોય છે, આંટાની સંખ્યા ઓછી હોય છે એ ગૌણ ગૂંચળાની અંદર। અને માટે જો અહીં લખવું હોય તો લખી શકાય કે N2 બાય N1 ઇઝ લેસ ધેન 1 થાય, અને તેથી અહીં N2 બાય N1 ઇઝ ઇક્વલ ટુ જે ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર છે એના બરાબર R લખી શકાય, માટે R ઇઝ લેસ ધેન 1 થશે। માટે અહીં ઓપ્શન બી થશે। પણ જો અહીં સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હોય તો અહીં N2 ઇઝ ગ્રેટર ધેન N1 થાય, અને ત્યારે N2 બાય N1 ઇઝ ગ્રેટર ધેન 1 થશે અને R ઇઝ ગ્રેટર ધેન 1 થશે।
ત્યારે જો એ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હોય તો તો સાથે સાથે આપણે એની પણ ચર્ચા કરી લીધી તો અહીં એમસીક્યુ નંબર 14 આન્સર ઇઝ બી આર ઇઝ લેસ ધેન 1 થશે હવે એમસીક્યુ 15 આદર્શ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર માટે પ્રાથમિક ગૂંચળાનો પ્રવાહ જો આઈપી હોય અને ગૌણ ગૂંચળાનો પ્રવાહ જો આઈએસ હોય આ પી સફિક્સમાં જે એનો મતલબ અહીં પી ફોર પ્રાઇમરી અને એસ ફોર સેકન્ડરી હોય તથા આ ગૂંચળાઓના વોલ્ટેજ અનુક્રમે વીપી અને જો વીએસ હોય તો ખાલી જગ્યા હવે આ પ્રકારના જ્યારે ક્વેશ્ચન આપેલા હોય તો એ જ્ઞાન આધારિત સવાલ છે અહીં આપણને આદર્શ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર આપેલ છે એનો અર્થ શું થયો એનો અર્થ એવો થયો કે આદર્શ જો ટ્રાન્સફોર્મર હોય તો એમાં ઇનપુટ અને આઉટપુટ જે હોય એ પાવર એક સમાન હોય એનો અર્થ એવો થયો કે આદર્શ ટ્રાન્સફોર્મરમાં ઊર્જાનો વ્યય થતો નથી સામાન્ય રીતે વ્યવહારની અંદર એ વસ્તુ શક્ય નથી કારણ કે આપણે જાણીએ છીએ કે વ્યવહારમાં ઉષ્મા ઉર્જા રૂપે એનો થોડો વ્યય થતો હોય છે પરંતુ આદર્શ પરિસ્થિતિ જ્યારે કહીએ છીએ ત્યારે એમાં ઉર્જાનો વ્યય થતો નથી અને તેથી અહીં તાત્ક્ષણિક આઉટપુટ પાવર અને તાત્ક્ષણિક ઇનપુટ જે પાવર છે એ બંને સરખા થશે એટલે અહીંયા જો કહેવું હોય તો આપણે એમ કહી શકીએ કે પાવર પી ઇઝ ઇક્વલ ટુ વી ઇન્ટુ આઈ અને આઉટપુટ પાવરનો મતલબ એવો થાય જે જે ગૌણ ટ્રાન્સફોર્મર જે છે એના ગૌણ ગૂંચળામાં વોલ્ટેજ અને પ્રવાહનો ગુણાકાર અને ઇનપુટનો મતલબ થાય એના પ્રાઇમરી કોઇલના અંદર વોલ્ટેજ અને પ્રવાહનો ગુણાકાર એ બંને સરખા થશે જે અહીં આન્સર એ છે માટે અહીં એમસીક્યુ નંબર 15 આન્સર ઇઝ એ આઈએસ વીએસ ઇઝ ઇક્વલ ટુ આઈપી વીપી થશે હવે એમસીક્યુ 16 એક એસી પરિપથમાં 2 એમ્પિયર પ્રવાહ તથા 220 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે જો પરિપથમાં વપરાતો પાવર 40 વોલ્ટ હોય તો પાવર ફેક્ટર ખાલી જગ્યા હવે અહીં જો આપણે કહેવું હોય તો એમ કહી શકાય કે પાવર આપેલો છે અહીં વી આરએમએસની કિંમત આપેલી છે આઈ આરએમએસની કિંમત આપેલી છે અને પાવર ફેક્ટર આપણે શોધવાનો છે માટે પરિપથમાં વપરાતો જે પાવર છે એનું સૂત્ર આપણને ખબર છે પી ઇઝ ઇક્વલ ટુ વી આરએમએસ આઈ આરએમએસ અને કોસ ફાઈ જેટલું થાય જ્યાં કોસ ફાઈ જે છે એ પાવર ફેક્ટર છે માટે અહીં આપેલ કિંમતો મૂકી દઈએ તો પી ઇઝ ઇક્વલ ટુ 40 વોલ્ટ વી આરએમએસ ઇઝ ઇક્વલ ટુ 220 વોલ્ટ અને આઈ આરએમએસ એટલે 2 એમ્પિયર અહીં આપેલ છે ઇન્ટુ કોસ ફાઈ હવે આ કોસ ફાઈ છે એને સૂત્ર કરતા કરીએ માટે પાવર ફેક્ટર અહીં કોસ ફાઈ ઇઝ ઇક્વલ ટુ 40 ડિવાઈડેડ બાય અહીં 220 ઇન્ટુ 2 કરીએ તેમજ આ પદ જે છે એનું જો કેલ્ક્યુલેશન કરવામાં આવે તો ઇઝ ઇક્વલ ટુ અહીં 0.09 થાય જે અહીં ઓપ્શન બી છે માટે એમસીક્યુ નંબર 16 આન્સર ઇઝ બી 0.09 થશે હવે એમસીક્યુ 17 50 હર્ઝ આવૃત્તિવાળા એસી પરિપથમાં 1/π ફેરેડેના કેપેસિટરનું રિએક્ટન્સ ખાલી જગ્યા થાય
तो अहीं आपणे आवृत्ति आपेली छे अने आपणे अहीं कैपेसिटन्सनुं मूल्य आपेलुं छे। तो रिएक्टन्स आपणे जाणीए छे के जो एसी परिपथमां कैपेसिटिव रिएक्टन्स होय तो ते एक्सी इज इक्वल टू वन अवर ओमेगा सी थाय। हवे ओमेगा इज इक्वल टू आवृत्ति जे माटे एफमां फेरवी नाखीए तो इज इक्वल टू वन अवर टू पाई एफ ओमेगा नी जगह पर सी तेमनो तेम लिखो छे इंटू सी। हवे आ बधी किंमतो अहींया लखी दईए माटे एक्सी इज इक्वल टू वन अवर आ टू पाई आ जे टू पाई छे ते टू पाई एफ नी किंमत अहीं 50 हर्ट्ज अने इंटू अहीं कैपेसिटन्स आपेलू छे 1/π અહીં પાય તો 1/π। હવે આ પાય અને આ પાય અહીંયા કેન્સલ આઉટ થશે માટે અહીં 50 × 2 = 100 થયા માટે એક્સી ઇઝ ઇક્વલ ટુ 1/100 થશે માટે એક્સી ઇઝ ઇક્વલ ટુ અહીં 10⁻²² ઓમ થયા માટે અહીં ઓપ્શન ડી છે માટે એમસીક્યુ નંબર 17 આન્સર ઇઝ ડી 10⁻²² ઓમ થશે। હવે એમસીક્યુ 18 50 હર્ટ્ઝ આવૃત્તિવાળા એસી સપ્લાય સાથે પરિપથમાં એલ ઇઝ ઇક્વલ ટુ 0.5 હેનરી સી ઇઝ ઇક્વલ ટુ 10⁻²⁶ ફેરેડે અને અવરોધ આર બરાબર 100 ઓમ શ્રેણીમાં જોડેલ છે તો પરિપથનો ઇમ્પીડન્સ ખાલી જગ્યા। અહીં આપણને આ એક સિમ્પલ દાખલો છે, બધી જ કિંમતો આપેલી છે અને કેલ્ક્યુલેશન કરીએ એટલે આ જે આપણો એલસીઆર શ્રેણી એસી પરિપથ છે એમાં ઇમ્પીડન્સ મળી જાય। તો અહીં આપેલી કિંમત નોંધી લઈએ પહેલાં, તો એફ ઇઝ ઇક્વલ ટુ 50 હર્ટ્ઝ માટે ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 2π f સો ઇઝ ઇક્વલ ટુ 2 × 3.14 × 50 સો ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 314 રેડિયન પર સેકન્ડ થશે। હવે સી ઇઝ ઇક્વલ ટુ અહીં 10⁻²⁶ ફેરેડે આપેલ છે માટે સી ઇઝ ઇક્વલ ટુ 10⁻²⁵ ફેરેડે લખી શકાય। આર ઇઝ ઇક્વલ ટુ 100 ઓમ અને એલ ઇઝ ઇક્વલ ટુ 0.5 હેનરી અહીં આપેલ છે માટે એલસીઆર શ્રેણી એસી પરિપથમાં ઇમ્પીડન્સ ઝેડ ઇઝ ઇક્વલ ટુ અંડરરૂટ r² + કૌંસમાં અહીં આપણે લખી શકીએ xc - xl² અને એની કિંમત મૂકીએ તો 1/ωc - ωl² થશે। સો ઝેડ ઇઝ ઇક્વલ ટુ અંડરરૂટ આની જગ્યા પર 100² પ્લસ અહીં ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 314 ઇન્ટુ અહીં સી ઇઝ ઇક્વલ ટુ 10⁻⁵ ફેરેડે માઇનસ ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 314 ઇન્ટુ અહીં ઇન્ટુ ગુણાકારમાં અહીં એલની કિંમત 0.5 હેનરી થશે માટે અહીં ઝેડ ઇઝ ઇક્વલ ટુ અંડરરૂટ 100² ઇઝ ઇક્વલ ટુ 10,000 પ્લસ અહીં 10⁻⁵ છે તેને આપણે અંશમાં લઈ જઈએ અને સો 10⁵ / 314 થશે માઇનસ અહીં 314 × 0.5 સો 157² થયો। હવે આ 10⁵ / 314 કરીશું તો અહીં 318.47 મળે છે માટે ઝેડ ઇઝ ઇક્વલ ટુ અંડરરૂટ 10,000 + 318.47 - 157
होल स्क्वेर थशे। हवे अहीं आ बादबाकी लई लईए तो ए 161.47 मळे छे। माटे जेड इज इक्वल टू अंडर रूट 10,000 प्लस 161.47 होल स्क्वेर थशे। माटे जेड इज इक्वल टू अंडर रूट 10,000 प्लस 26072.56। माटे जेड इज इक्वल टू अंडर रूट 36072.56 थशे। हवे आ जो आपणे वर्गमूळ अहीं लई लईए तो जेड इज इक्वल टू 189.9 ओम जेटलो मळे छे। माटे आ जे एलसीआर श्रेणी एसी परिपथ छे એનો ઇમ્પિડન્સ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 189.9 મળે છે ઓમ, જે અહીં આ જે ઓપ્શન સી છે એની નજીક છે, અને તેથી અહીં એમસીક્યુ નંબર 18 આન્સર ઇઝ સી 189.6 ઓમ થશે। હવે एमसीक्यू 19, एक 400/π हर्ट्ज आवृत्ति वाला एसी परिपथ में सी माइक्रोफेरेडे तथा कैपेसिटन्स नू रिएक्टन्स 25 ओम हो तो सी नू मूल्य खाली जगह। अहीं आपने एक परिपथ में जे कैपेसिटन्स छे એ આપેલ છે, અને કેપેસિટન્સનું રિએક્ટન્સ એટલે કે કેપેસિટિવ રિએક્ટન્સ આપણને અહીં 25 ઓમ આપેલ છે, અને જે સી છે એનું મૂલ્ય મેળવવાનું છે। હવે આ જે આપણા પાસે જે આવૃત્તિ આપી છે એ આવૃત્તિને પહેલાં તો આપણે અહીં ઓમેગા મેળવી દઈએ। માટે એફ ઇઝ ઇક્વલ ટુ 400/π હર્ટ્ઝ, માટે ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 2πf, so is equal to 2π into 400 divided by pi થશે। અહીં આ pi અને આ pi કેન્સલ આઉટ થયા, માટે 400 into 2 is equal to 800 થશે। માટે ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 800 રેડિયન પર અહીં સેકન્ડ થયો। માટે જે કેપેસિટિવ રિએક્ટન્સ છે એને જો આપણે લખીએ તો એક્સી ઇઝ ઇક્વલ ટુ 1/ωc। હવે આપણે શોધવાનું છે સી, એટલે કે કેપેસિટન્સનું મૂલ્ય શોધવાનું છે, એને સૂત્ર કરતા કરી દઈએ તો સી ઇઝ ઇક્વલ ટુ 1/xc ઇન્ટુ ઓમેગા ઇઝ ઇક્વલ ટુ, અહીં લખવું હોય તો 1/xc ઇઝ ઇક્વલ ટુ 25 ઓમ આપેલ છે, અને ઓમેગા ઇઝ ઇક્વલ ટુ અહીં 800 રેડિયન પર સેકન્ડ છે। માટે આ બેનું કેલ્ક્યુલેશન જો કરીએ તો અહીં માટે સી ઇઝ ઇક્વલ ટુ 1/ અહીં 20,000 થશે, સો ઇઝ ઇક્વલ ટુ અહીં 0.4×10⁵। સો અહીં જો માઇક્રોફેરેડેમાં આપણે લખવું હોય તો 10⁻⁶ સ્વરૂપ લેવું પડે। માટે અહીં જો આ દશાંશ ચિહ્નને હજુ અહીં 10⁻⁶ કરવું હોય તો 50 લખવું પડે। માટે 50×10⁻⁶ ફેરેડે થશે। અહીં 10⁻⁶ ફેરેડે ઇઝ ઇક્વલ ટુ 1 માઇક્રોફેરેડે, માટે સી ઇઝ ઇક્વલ ટુ અહીં 50 માઇક્રોફેરેડે થશે। તો આમ અહીં આપણે એમ કહી શકાય આ જે ઓપ્શન છે એ બી છે। માટે એમસીક્યુ નંબર 19 આન્સર ઇઝ બી 50 માઇક્રોફેરેડે થશે। હવે એમસીક્યુ 20, શુદ્ધ કેપેસિટરને એસી ઉદ્ગમ સાથે જોડવામાં આવે તો રિએક્ટન્સ 10 ઓમ મળે। જો ઉદ્ગમની આવૃત્તિ એ બમણી કરવામાં આવે તો રિએક્ટન્સ ખાલી જગ્યા ઓમ મળે। તો અહીં કેપેસિટર જ છે,
આપણે આગળ જે ચર્ચા કરી તે પ્રકારની જ વાતો છે, પરંતુ અહીં આવૃત્તિ સાથેના સંબંધની ચર્ચા, કે જો આવૃત્તિ બમણી કરવામાં આવે તો અહીં આપણે જે રિએક્ટન્સ જે છે એ કેટલો થાય. તો કેપેસિટીવ રિએક્ટન્સ ઇઝ ઇક્વલ ટુ એક્સી લખાશે, ઇઝ ઇક્વલ ટુ 1/ωc, સો ઇઝ ઇક્વલ ટુ 1/2πfc થશે. માટે અહીં જોઈ શકાય છે કે જે એક્સી જે છે એ આવૃત્તિ છે એના વ્યસ્ત પ્રમાણમાં છે, અથવા તો આવૃત્તિ એ એક્સીના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે જો ધારો કે આપણે અહીં જો આવૃત્તિ જો બમણી કરવામાં આવે તો અહીં જે રિએક્ટન્સ છે એ અડધું થઈ જશે. માટે જો આવૃત્તિ બમણી થાય તો એક્સી ડેશ લખીએ તો ઇઝ ઇક્વલ ટુ એક્સી બાય 2 થશે. સો ઇઝ ઇક્વલ ટુ અહીં એક્સી આપેલ છે, 10 ઓહ્મ આપેલું છે કેપેસિટીવ રિએક્ટન્સ, માટે 10/2 ઇઝ ઇક્વલ ટુ 5 ઓહ્મ થશે, જે અહીં ઓપ્શન સી છે. માટે MCQ 20 આન્સર ઇઝ સી, 5 ઓહ્મ થશે. હવે MCQ 21, આપણા ઘરમાં મળતા વિદ્યુતના વોલ્ટેજ 2-3-4 વોલ્ટ હોય અને તેની આવૃત્તિ 50 હર્ટ્ઝ હોય તો સપ્લાયના વોલ્ટેજનું સમીકરણ ખાલી જગ્યા છે. હવે આપણે જાણીએ છીએ કે આપણા ઘરમાં જે વોલ્ટેજ વપરાય છે તે એસી વોલ્ટેજ હોય, અને એસી વોલ્ટેજનું જે સપ્લાયનું સમીકરણ જે છે એ આપણે V ઇઝ ઇક્વલ ટુ Vm સાઇન ઓમેગા T જેટલું હોય. માટે સૌ પ્રથમ આપણે અહીં આપેલ જે વોલ્ટેજ VRMS આપેલ છે, અહીં આવૃત્તિ આપેલ છે, તો એ સૂત્ર ઉપરથી આપણે સૌ પ્રથમ પહેલાં Vm શોધવું પડશે અને ત્યાર પછી ઓમેગા, આ બે કિંમત શોધીએ અને એ કિંમત આપણે V ઇઝ ઇક્વલ ટુ Vm સાઇન ઓમેગા T સૂત્રમાં જો ઉમેરી દઈએ તો આપણને અહીં સપ્લાય જે વોલ્ટેજ છે એનું સમીકરણ મળી જશે. તો આપેલી કિંમતો નોંધી લઈએ તો VRMS ઇઝ ઇક્વલ ટુ 2-3 વોલ્ટ થશે, 2-3-4 વોલ્ટ હશે. F ઇઝ ઇક્વલ ટુ 50 હર્ટ્ઝ છે, માટે ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 2πf. હવે કિંમત મૂકીએ તો ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 2π × 50. માટે અહીં ઓમેગા ઇઝ ઇક્વલ ટુ આપણે 2 × 3.14 × 50 લખીએ તો ઓમેગા ઇઝ ઇક્વલ ટુ અહીં 314 રેડિયન પર સેકન્ડ હશે. પણ જો પાઈમાં લખવું હોય તો ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 100π રેડિયન પર સેકન્ડ થશે. અહીં 50 × 2 × π, સો 100π રેડિયન પર સેકન્ડ હશે. હવે VRMS આપેલું છે, માટે VRMS ઇઝ ઇક્વલ ટુ Vm/√2, માટે Vm ઇઝ ઇક્વલ ટુ 2 × VRMS થશે. સો ઇઝ ઇક્વલ ટુ અહીં 2 એટલે 1.414 × 2-3-4 થશે. હવે કેલ્ક્યુલેશન જો કરીએ તો અહીં Vm ઇઝ ઇક્વલ ટુ 330.876 થશે. માટે એને જો રાઉન્ડ અપ કરી નાખીએ તો માટે Vm ઇઝ ઇક્વલ ટુ અહીં 331 વોલ્ટ જેટલું મળે છે. માટે આપેલ જે સપ્લાય છે એ સપ્લાયના વોલ્ટેજનું સમીકરણ જો લખીએ તો V ઇઝ ઇક્વલ ટુ Vm સાઇન ઓમેગા T, જ્યાં ઓમેગાની કિંમત અને Vmની કિંમત ઉમેરી દઈએ. માટે V ઇઝ ઇક્વલ ટુ 331 sin 100π T વોલ્ટ થશે. તો આમ અહીં
आपने वोल्टेज नू जे समीकरण छे ते मळे छे जे अहीं ऑप्शन बी छे। माटे एमसीक्यू नंबर 21 आंसर इज बी वी इज इक्वल टू 331 साइन 100 पाई टी जेटलो वोल्ट थशे। हवे एमसीक्यू नंबर 22 आपड़ा घरों में आवता एसी वोल्टेज नू महत्तम मूल्य तेना आरएमएस मूल्य करता खाली जग्या टका वधारे होय छे, के आरएमएस जे मूल्य होय एना करता महत्तम मूल्य ए खाली जग्या टका वधारे हशे। तो एना माटे आपणे अहीं फेरफार लेवो पड़े अने आपणे जाणीए छीए डेल्टा वी बाय वी इंटू 100% करिए तो प्रतिशत आपणने प्रमाण मळी जशे, प्रतिशत एटले के टकामां मळशे। અહીં ડેલ્ટા વી એટલે વીએમ અને વી આરએમએસ વચ્ચેનો તફાવત થયો અને ડિવાઈડેડ બાય વી આરએમએસ, અહીં વી આરએમએસની જગ્યાએ તમે વી પણ લખી શકો, ઇન્ટુ 100%। માટે અહીં 100% લખવાનું મૂળ કારણ એક જ છે કે અહીં આપણને પ્રતિશતમાં મળે। હવે આ જે વીએમની કિંમત છે એ કિંમત અહીં આ રીતે લખી શકાય કે વી આરએમએસ ઇઝ ઇક્વલ ટુ વીએમ બાય રૂટ ટુ હોય છે। માટે VM ઇઝ ઇક્વલ ટુ રૂટ ટુ ઇન્ટુ વી આરએમએસ આપણે અહીં લખી શકાય। માટે ડેલ્ટા વી બાય વી આરએમએસ ઇન્ટુ 100% ઇઝ ઇક્વલ ટુ રૂટ ટુ ઇન્ટુ વી આરએમએસ માઇનસ વી આરએમએસ ડિવાઈડેડ બાય આ વી આરએમએસ થશે ઇન્ટુ 100%। હવે અહીંથી વી આરએમએસ કોમન થશે, સો ઇઝ ઇક્વલ ટુ વી આરએમએસ કાઉન્સમાં અહીં રૂટ ટુ માઇનસ વન ઇન્ટુ 100% તો છે જ અને ડિવાઈડેડ બાય વી આરએમએસ। હવે આ વી આરએમએસ અને આ વી આરએમએસ કેન્સલ આઉટ થઈ ગયું, માટે અહીં રૂટ ટુ માઇનસ વન ઇન્ટુ 100% રહી જશે। સો ઇઝ ઇક્વલ ટુ અહીં રૂટ ટુની કિંમત 1.414 માઇનસ વન ઇન્ટુ 100%। હવે 1.414 માઇનસ વન કરીએ તો 0.414 અને ઇન્ટુ 100% થશે, સો ઇઝ ઇક્વલ ટુ 41.4% આપણને અહીં મળે છે। આમ અહીં વીએમની કિંમત એ વી આરએમએસ કરતા પ્રતિશતમાં 41.4% જેટલી વધારે હોય છે। માટે એમસીક્યુ નંબર 22 આન્સર ઇઝ ડી 41.4% થશે। હવે એમસીક્યુ 23 એસી વોલ્ટેજનું અડધ આવટકાળ પરનું સરેરાશ મૂલ્ય અને વોલ્ટેજના આરએમએસ મૂલ્યનો ગુણોત્તર ખાલી જગ્યા છે। હવે આપણે જાણીએ છીએ કે એસી વોલ્ટેજનું અડધ આવટકાળ પરનું સરેરાશ મૂલ્ય ઇઝ ઇક્વલ ટુ 2VM બાય પાઈ હોય છે અને એસી વોલ્ટેજનું આરએમએસ મૂલ્ય એ વી આરએમએસ ઇઝ ઇક્વલ ટુ વીએમ બાય રૂટ ટુ હોય છે। તો આ જો બેનો ગુણોત્તર લઈ લઈએ તો અહીં ગુણોત્તર બરાબર આ 2VM બાય પાઈ લખીએ ડિવાઈડેડ બાય વીએમ બાય રૂટ ટુ થશે। હવે આ વીએમ અને આ વીએમ કેન્સલ થશે, સો ઇઝ ઇક્વલ ટુ અહીં આ 2 આ છેદના છેદમાં છે માટે રૂટ ટુ અંશમાં જશે અને ડિવાઈડેડ બાય આ પાઈ અહીંયા છેદમાં આવશે, સો ઇઝ ઇક્વલ ટુ અહીં 2√2 જેમ અહીં પાઈ થશે। એટલે અહીં જે ગુણોત્તર છે એ ગુણોત્તર 2√2 જેમ પાઈ થયો,
जे अही ऑप्शन डी छे। माटे एमसीक्यू 23 आंसर इज डी 2√2 जेम पाई जेटलो थशे।